નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ રીલ કાઠિયાવાડ ટેસ્ટમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે ઘણા સમય પછી મળ્યા છીએ અને કહેવાય કે ઉનાળો ચાલી રહ્યો છે, કેરીની સિઝનની થોડીક વાર છે. બજારમાં કેરી ઘણી આવી રહી છે, પણ કાર્બટથી પાકેલી ને એવી. પણ કેરીનો આપણે વિડીયો મેકશું. તો એ પહેલાં અત્યારે દૂધી ઉનાળામાં ખૂબ પ્રમાણમાં મોટા પ્રમાણમાં ઉત્પાદન થતું હોય છે અને ઘણા દૂધીનું શાક ભાવતું નથી હોતું. તો મને એક ભાઈ એમણે કીધું હતું, ગોપાલભાઈ દૂધીના ને એવા શાક તો મેકતા હો કે તમારે નકરા પંજાબીને એવા જ મેકવા, બટેટાને એવા જ મેકવા. હું કહું નહીં, આપણે દૂધીનું મેકશું જ તે. તો હું આજ દૂધીનું શાક બનાવવાનો છું. દૂધીની અંદર આપણે ડુંગળી નાખશું અને ટમેટાની ગ્રેવી નાખશું. એકદમ ખાવાની ખૂબ મજા આવે ને તેવું શાક બનશે. આ થોડુંક ગળપણ આવશે અને એકદમ નોર્મલી તમારા ઘેરે બને એવું સરસ મજાનું શાક આપણે બનાવવાનું છે. જેને નથી ભાવતું ને એના માટે ખાસ આ વિડીયો છે. એક વસ્તુ ક્લિપ કરવા જેવી નથી, તમારો હાવ ઇઝી શાક છે, બરોબર? તો મારી યારે જોડાઈ રહેજો વિડીયોમાં, તો આગળ તમને રેસીપી બતાવું. દૂધી છે ને આ રીતે શાકવું સેજ કડક પકડીને આ રીતે સાલ કાઢી લેવાની છે. દૂધીમાં જનરલી પાણી 80% જેવું પાણી હોય છે. આપણે આખી દૂધીને એકદમ માથેની સાલ ઉતારી લીધી છે. હવે આપણે તેને આવા 2-3 ભાગમાં કટકા કરી દઈએ. આવા કટકા કર્યા છે આપણે. એકદમ ઝીણા મોળી લેવાની છે દૂધીને કમ્પ્લીટ. તમે એવી દૂધી એકદમ શું છે, કૂણી માખણ રાખી છે, એટલે તમને શાક ખાવાની મજા આવે. આ રીતે ઝીણા ઝીણા કટકા કરતા જવાના. આ આપણી 500 ગ્રામ દૂધી છે, 1 નંગ ટમેટું છે, 1 નંગ મરચું, આદું અને થોડીક એવી લસણ, 5-6 કળી લસણની પેસ્ટ બે મિક્સ કરી 3 વસ્તુ. 1 નંગ ડુંગળી મોળી છે. ડુંગળી છે ને જો તમને ભાવે તો જ નાખવાની, ડુંગળી નાખવી એ જરૂરી નથી, બરોબર? આ દૂધીનું શાક તમે રસાવાળું કરી શકો, આમનું ગ્રેવીવાળું તમારે કરવું હોય તો થોડુંક ટમેટા સીણીને પણ નાખી શકો, અને થોડુંક ગળ પણ રાખવું હોય તમે ગોળ પણ નાખી શકો. આજ હું તમને જે શાક બનાવવા જેવું છે, આમાં રાઈ જીરાનો વઘાર આવશે. બાકી દૂધીને આપણે સાંતળશું, ત્યારબાદ આ મરચાંની પેસ્ટ ને એ બધું મારા પરથી નાખશું. એકદમ સિમ્પલ રેસીપી છે. જો તમને દૂધીનું શાક ન ભાવતું હોય ને, એને ભાવે ને, એટલા માટે મેં આ ડુંગળી અંદર એડ કરી છે, બરોબર છે? એના લીધે ટેસ્ટ પણ ફરશે અને થોડોક એવો ગોળ આવશે, એટલે એના લીધે પણ ટેસ્ટ ફરશે. ચાલો તારે તમને વઘાર બતાવું. દૂધીનું શાક બનાવવા માટે શુદ્ધ સિંગ તેલ નાખી રહ્યા છીએ. એ આપણે 125 ગ્રામ સિંગ તેલ નાખવાનું છે. આપણે 4 વ્યક્તિઓ માટે આ શાક બનાવી રહ્યા છીએ. અડધી ચમચી જેટલી રાઈ નાખી લીધી. અડધી ચમચી જેટલું આખું જીરું. જે આપણી દૂધી છે દૂધીને આ રીતે બધી એકવાર મિક્સ કરી તેલમાં આપણે 5 મિનિટ ચડવા દેવાની છે. હિંગ નાખી દીધી આપણે. અડધી ચમચી જેટલું સ્વાદ અનુસાર નાખી શકો છો.
તો જોઈ શકાય છે કે આપણી જે દૂધી છે એ એકદમ સડી ગઈ છે. તમે અડો ને તો આખું ઝીણું ઝીણું છીણા નીકળવા માંડે છે. એટલે 60% દૂધી જે પાકી ગઈ છે. તો હવે તેની અંદર આપણે જે આદું છે, મરચાં છે, એ આપણે છેલ્લે એટલા માટે રાખ્યું છે કે વઘાર તમારો ખરાબ ન થાય અને દૂધી હબ ચડી જાય. જો આ છે આપણે 1 નંગ ડુંગળી, તે આપણે નાખી દેવાની છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ એ પણ નાખી દેવાની. અને 1 નંગ ટામેટા. આ બધી વસ્તુ આપણે નાખી દેવાની. હવે તેને મિક્સ કરી દેવાની છે. અડધી ચમચી હળદર, એટલું આપણે કશ્મીરી મરચું નાખી દઈએ છીએ અંદર. થોડું એવું રસો કરવા માટે પાણી નાખી દઈએ, અડધો ગ્લાસ જેટલું. એટલો છે ગોળનો ટુકડો આપણે લીધો છે, 1 ચમચી જેટલો ગોળ છે, એ પણ આપણે મિક્સ કરી દઈએ. કેમ કે દૂધીનું શાક જનરલી થોડુંક અમારે કાઠિયાવાડમાં થોડુંક ગળ્યું શાક હોય તો વધારે મજા આવતી હોય છે. એમ થાય ગુજરાતીને ગળ પણ થોડુંક જોઈએ. તો આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તેની અંદર કોથમરી નાખી દઈએ એટલે કમ્પ્લીટ. સરસ મજાની આપણે કોથમરી નાખી દઈએ એટલે આપણું શાક કમ્પ્લીટ થઈ જાય. બરોબર, જોઈ શકાય છે એકદમ જોરદાર ટેક્સચર વાળો દૂધીનું સૌ કોઈને ભાવે તેવું શાક કમ્પ્લીટ છે. જો તમે એકદમ ગરમ ગરમ અને રછાવાળું. મિત્રો, કારને આપણે રાહ જોઈ રહ્યા હતા કે દૂધીનું એકદમ ટેસ્ટી અને બધાને ભાવે તેવું શાક. તો આજે આપણે બનાવી નાખ્યું છે દૂધીનું એકદમ ટેસ્ટી અને બધા લોકોને ભાવે ને તેવું શાક. તમે જુઓ અંદર આખી ઓલું જુઓ તમે ટેક્સચર આખું એકદમ જોરદાર શાક બન્યો છે. સાથે બાજરાનો રોટલો છે, ટમેટાનું સલાડ છે, ડુંગળી છે, મરચું છે. અને હવે આપણે ટેસ્ટ કરીએ. કેમ કે છાશ ઓલરેડી આજ મેં નથી લીધી, કે છેલ્લે આપણે પીશું. તો શું છે, શાક થોડુંક ખાવાની મજા આવે. શાક ઓલરેડી ફૂલ ગરમ છે અને હવે આપણે ટેસ્ટ કરીએ. છે જેવું તીખું રાખ્યું છે, પણ આપણે ગોળ નાખ્યો તેના લીધે ગળ પણ સરસ આવ્યું છે. ટમેટાના લીધે ખટાશ છે અને ડુંગળીનો છટકો લાગી ગયો એને એમ કહેવાય ને. અને દૂધી જુઓ તમે એકદમ મસ્તીનું પીસ છે દૂધીનું, એકદમ સડી ગયેલું. વાહ, ખૂબ મજા આવી. કેમ કે દૂધીનું શાક જનરલી માણસોને ઓછું ભાવતું હોય છે, પણ આજે આપણે જે બનાવ્યું આ જ રીતે તમે જો મિત્રો બનાવો ને તો કોઈ એમ કહેતો કે મને દૂધીનું શાક નથી ભાવતું, એને 110% ભાવશે. એનું કારણ છે કે આ શાક છે ને અંદર આપણે ખાલી એક વસ્તુ નાખી છે, ડુંગળી. અને વઘારવાની રીત લગભગ જનરલી દૂધીનું શાક આ રીતે બનતું હોય
તો તમે ગળપણ નાખતા હો તો ગળપણ નાખવાનું કારણ છે તેમાં ટેસ્ટ વધારે ઉમેરાઈ જતો હોય છે. જો તમે આ રીતે શાક ઘરે બનાવતો હોય તો કોમેન્ટમાં મને જરૂર જણાવજો. તમને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વધુમાં વધુ વિડીયાને તમારા મિત્રો વર્ગમાં ફ્રેન્ડ સર્કલમાં શેર જરૂર કરજો, કેમ કે બીજા કોકને પણ રેસીપી જાણવા મળશે. એક જ હેતુ છે કે બધાને સારું ફૂડ ખાવા મળે, તમારા ઘેરે મળે અને શુદ્ધ ખાઓ, એ જ આપણો લક્ષ્ય છે. જો તમને મેં કીધું એ વસ્તુ યાદ રહી હોય તો ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.